हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું સાબુદાણા બટેટાની ચકરી। તો ફ્રેન્ડ્સ, તમે દર વર્ષે સાબુદાણા બટેટાની ચકરી બનાવતા હશો અને અનેક ઝંઝટ કરતા હશો, પણ આજે જે મેં ચકરીની રેસીપી તમારી સાથે શેર કરેલી છે ને, એમાં નથી તમારે સાબુદાણા પલાળવા, નથી બટેટા બાફવા કે નથી કોઈ વધારાની મહેનત કરવી, અને એ બેટર માત્ર તમે 10 જ મિનિટમાં તૈયાર કરી શકો છો, અને એ પણ કુકરમાં। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ સાબુદાણા બટેટાની ચકરી। અહીંયા મેં 250 ગ્રામ સાબુદાણા લીધા છે, એની સાથે 300 ગ્રામ બટેટા લીધા છે। તમે બટેટાનું પ્રમાણ સરખું રાખી શકો છો, અથવા તમે સાબુદાણા કરતાં ડબલ બટેટા એટલે કે 250 ગ્રામ સાબુદાણા હોય તો 500 ગ્રામ બટેટા લઈ શકો છો। મિક્સર જાર લેશું, મિક્સરમાં આપણે સાબુદાણા ઉમેરી દેશું અને સાબુદાણા પીસી લેશું। અહીંયા સાબુદાણા પીસી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ પાવડર કરી લીધો છે। આ રીતે સાબુદાણા પીસી લેવાના। હવે બટેટાની છાલ ઉતારી લેશું। અહીંયા 3 બટેટાની છાલ ઉતારી લીધી છે। હવે બટેટા છીણી લેશું। બટેટાનું છીણ તૈયાર કરી અને ડાયરેક્ટ આપણે પાણીમાં ઉમેરી દેશું। બટેટાનું છીણ પાણીમાં ઉમેરવાથી બટેટામાં રહેલો બધો સ્ટાર્ચ દૂર થઈ જશે અને ચકરી એકદમ સફેદ દૂધ જેવી તૈયાર થશે। 3 બટેકા છીણી અને પાણીમાં રાખી દીધા છે અને સ્ટાર્ચના હિસાબે તમે જોઈ શકો છો કે પાણી ડોળું થઈ ગયું છે। વધારે એક પાણીથી બટેટાનું છીણ ધોઈ લેશું। તો બીજા પાણીમાં આપણે બટેકાનું છીણ રાખી દેશું અને આગળની પ્રોસેસ ગેસ પર કરશું। હવે અહીંયા આપણે 1/4 કપ ભરીને સાબુદાણાનો પાવડર છે। મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ તમારી ચકરી પરફેક્ટ બનશે। સાબુદાણાનો પાવડર એક બીજી પ્લેટમાં લઈ લેશું અને જેટલો સાબુદાણાનો પાવડર છે ને એના કરતાં ડબલ પાણી આપણે કુકરમાં ઉમેરશું। અત્યારે આપણે 2 કપ પાણી કુકરમાં ઉમેરેલું છે। ટોટલ આપણે 4 કપ પાણીની જરૂર પડશે। જો બધું જ પાણી તમે એકી હારે કુકરમાં ઉમેરી અને સાબુદાણાનો પાવડર ઉમેરશો ને, સાબુદાણાના ગઠ્ઠા જામી જશે। એટલે 2 કપ પાણીમાં પહેલાં સાબુદાણા સારી રીતે મિક્સ કરી લેવાના। ગેસની ફ્લેમ ચાલુ કરશું અને પાણી ઉકળવા દેશું। અત્યારે આપણે પાણીમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, બાકીના મસાલા પાછળથી ઉમેરશું। થોડી વારમાં કુકરમાં રહેલું પાણી ગરમ થઈ ગયું છે, તો સાબુદાણાનો પાવડર આપણે પાણી સાથે ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું। અહીંયા તમે જુઓ કે પાણીમાં સાબુદાણા ઉમેરતા જ પાણી એકદમ સરસ ઘટ થવા માંડ્યું છે અને તરત જ સાબુદાણા ફૂલી ગયા છે। સાબુદાણાનો પાવડર પાણી સાથે મિક્સ કરી લીધા પછી હવે જે આપણે બટેટા છીણીને રાખેલા છે ને, એ બટેટાનું છીણ પાણીમાંથી નિતારી અને કુકરમાં ઉમેરી દેશું અને બટેટાનું છીણ પણ આપણે સાબુદાણાના પાવડર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। અહીંયા બધું એકદમ સરસ મિક્સ કરી દીધું છે। બધું જ સરસ મિક્સ કરી દીધા પછી વધારે 1 કપ પાણી આપણે કુકરમાં ઉમેરશું અને એ પાણી પણ આપણે સાબુદાણા અને બટેટાના છીણ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। અહીંયા બધું મિક્સ કરતાં મને થોડું પાણીની જરૂર લાગી રહી છે, તો વધારે આપણે 1 કપ જેટલું પાણી ઉમેરશું। 1 કપ સાબુદાણા સાથે આપણે 4 કપ પાણી ઉમેરેલું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। બધું જ સરસ મિક્સ કરી અને કુકરનું ઢાંકણ પેક કરી દઈશું। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને માત્ર 1 જ સીટી કરવાની છે। 1 જ સીટીમાં આપણું બટેટાનું છીણ અને સાબુદાણા સારી રીતે બફાઈ જશે। સાબુદાણા અને બટેટાનું મિશ્રણ બફાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું। હવે ચકરીના મિશ્રણમાં ઉમેરવા માટે અહીંયા મેં 5 તીખા મરચાં લીધા છે। મરચાં રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું અને એની સાથે જ 1 ટુકડો આદુ લીધેલો છે, એ પણ બારીક ટુકડામાં સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું, જેથી ઝડપથી પીસાઈ જાય। અહીંયા આદુ મરચાંની પેસ્ટ તૈયાર છે, સાઈડ પર રાખી દેશું। અહીંયા કુકરમાં સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું।
કુકરમાંથી હવા કાઢી અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. બટેટા પણ બફાઈ ગયા છે અને સાથે સાથે સાબુદાણા પણ એકદમ પારદર્શક થઈ ગયા છે. હવે બધું એક વખત સરસ મિક્સ કરી લેશું. આદુ મરચાંની પેસ્ટ કરીને રાખેલી છે ને એ ઉમેરી દેશું. સાથે 1 ચમચી જીરું અને 1 ચમચી કાળા મરીનો પાવડર ઉમેરશું. તમે ઈચ્છો તો આમાં તલ પણ ઉમેરી શકો છો, પણ ઘણા લોકો ફરાળમાં તલ ખાતા નથી હોતા એટલે મેં અત્યારે તલ નથી ઉમેરેલા. બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મિશ્રણ સાથે બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. હવે તમને મિશ્રણની કન્સિસ્ટન્સી બતાવી દઉં. અહીંયા સેન્ટરમાં ચમચો ઊભો રાખો એટલે ચમચો તમારો એમનેમ આધાર વગર ઊભો રહે છે. આ જ નિશાની છે કે તમારું મિશ્રણ પરફેક્ટ તૈયાર થયેલું છે. સાબુદાણાની ચકરી બનાવવા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સેન્ટરમાં ચમચો રાખશો ને એટલે ચમચો તમારો પડવો ના જોઈએ. તો હવે ચકરી બનાવી લઈએ. ચકરી બનાવવા માટે તમે આ રીતે મશીનનો ઉપયોગ કરી શકો છો. જે આપણે ચકરીની જાળી આવે છે ને એ જાળી ફિટ કરી અને તમે સાબુદાણાની ચકરી બનાવી શકો છો. પણ આજે આપણે એકદમ સહેલી રીતે બનાવશું. તો અહીંયા મેં દૂધની થેલી લીધેલી છે. તમે ઘરમાં આવતા કોઈ પણ ફૂડ ગ્રેડની કોથળીનો ઉપયોગ કરી શકો છો. ગ્લાસ રાખશું, ગ્લાસ ઉપર આ રીતે કોથળી રાખશું અને પલટાવી લેશું. હવે જે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે ને એ ભરી લેશું. મિશ્રણ થોડું ઠંડુ થાય ને પછી આ પ્રોસેસ કરવાની, જેથી હાથ ના દાજે. કોથળી થોડી પલટાવીને ભરશો ને એટલે કોથળી ઉપર ખરાબ નહીં થાય, પરિણામે તમારે ચકરી પાડવામાં સરળતા રહેશે. હવે ઉપરનો ભાગ આ રીતે પેક કરી દેવાનો અને એક રબર બેન્ડ લગાવી દેવાનું. બસ રબર બેન્ડ લગાવી ઉપર થોડું આ રીતે કટ લગાવી દેવાનું અને બસ ચકરી પાડી લેવાની. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સહેલી રીત, નથી બટેટા બાફવા કે નથી સાબુદાણા પલાળવા. એકદમ ફટાફટ આ ચકરી તૈયાર થઈ જશે. આગળના દિવસે તમારે કોઈ વધારાની પ્રોસેસ કરવાની જરૂર નથી. આ રીતે આપણે બધી જ ચકરી તૈયાર કરી લેશું. અહીંયા બધી જ ચકરી પાડી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત પારદર્શક આપણી ચકરી તૈયાર થયેલી છે. અને કુકર પણ તમને બતાવી દઉં. કુકરના તળિયે મિશ્રણ બિલકુલ ચોંટેલું નથી. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. તમને એવું લાગે તો કુકરની નીચે તમે લોઢી પણ મૂકી શકો છો. ગેસની ફ્લેમ ધીમી રાખી અને લોઢી રાખીને પણ તમે કરી શકો છો. પણ અત્યારે મેં એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આ મિશ્રણ તૈયાર કરેલું છે. અહીંયા સાબુદાણા બટેટાની ચકરી સુકાઈ ગઈ છે અને આ ચકરી આપણે તડકે પણ નથી સૂકવી, રૂમમાં પંખા નીચે જ સૂકવેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ પારદર્શક ચકરી તૈયાર થયેલી છે. હવે આ ચકરી તળીને પણ તમને બતાવી દઉં કે કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. સાબુદાણા બટેકાની ચકરી તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તેલમાં ઉમેરી દઈશું. અહીંયા તમે જુઓ કે એકદમ ફૂલીને ડબલ ચકરી થાય છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ પોચી રૂ જેવી ચકરી તૈયાર થઈ છે ને. તો અહીં આપણી સાબુદાણા બટેટાની ચકરી તળી લીધી છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ. મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એટલી સરસ સોફ્ટ આ ચકરી તૈયાર થયેલી છે. તો આજે તમને એટલો સરસ બેસ્ટ આઈડિયા બતાવ્યો છે ને કે નથી તમારે સાબુદાણા પલાળવા, નથી બટેટા બાફવા કે નથી આગલી રાતે તમારે કોઈ પ્રિપરેશન કરવી. તો માત્ર 15 જ મિનિટમાં તમે તૈયાર કરી શકો છો અને એ પણ કુકરમાં. તો તૈયાર છે કોઈ વધારાની મહેનત વગર બનતી સાબુદાણા બટેટાની ચકરી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે સફેદ દૂધ જેવી સાબુદાણા બટેટાની ચકરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.